હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરીથી એકવાર તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે મમરાની ચીક્કી બનાવવાના છીએ। આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટથી તમારી જે ચીક્કી છે એ નોર્મલ તમે જે મમરાના લાડુ જમો તેના કરતાં બહુ જ અલગ અને સરસ મજાની ટેસ્ટી બનવાની છે। તેનો ટેસ્ટ પણ અલગ આવે છે અને બહુ જ ક્રિસ્પી બને છે અને સાથે જ બજારમાં જેવી શાઇનિંગવાળી મળે છે તેવી જ તમે ઘરે બનાવી શકશો ખૂબ સરળતાથી। ઉત્તરાયણ આવી રહી છે અને દરેક ઘરમાં મમરાના લાડુ બનતા જ હોય છે। મમરાના લાડુ થી જો તમે કંટાળી ગયા હોય તો બાળકોને આ રીતે ચીક્કી બનાવી અને નવી વેરાયટી આપી શકો છો। તો જો તમને મારી રેસિપીઓ ગમે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી રેસિપીઓનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય। તો સૌથી પહેલાં આપણે અહીંયા તેનું મેઝરમેન્ટ જોઈ લઈએ। તો જેટલો તમે ગોળ લો તેનાથી 3 ગણા તમારે મમરા લેવાના છે। મેં અહીંયા ટોટલ 6 વાટકી જેટલા મમરા લીધેલા છે અને તેની સામે હું આ રીતે 2 વાટકી જેટલો ગોળ લઈશ। તો આ મેઝરમેન્ટ પ્રમાણે તમે બજારમાં જેટલા ગળપણવાળા મમરાના લાડુ અથવા તો ચીક્કી મળે છે તે તમે બનાવી શકો છો। જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે પણ એડ કરી શકો છો અને સાથે જ જે ગોળ છે તે મેં અહીંયા દેશી લીધો છે, તેનાથી જે કલર છે મમરાના લાડુનો તે સરસ આવે છે અને સાથે જ તે સોફ્ટ હોય છે એટલે જલ્દીથી ઓગળી પણ જાય છે। તો હવે આપણે સૌથી પહેલાં જે મમરા છે તેને થોડા શેકી લેવાના છે અને તેને થોડા ક્રિસ્પી બનાવી લેશું, જેથી એ મમરાના લાડુ સારા બને। તો અહીંયા આપણે એક જે મમરાના લાડુ જેમાં બનાવવાના હોય તેમાં આપણે સૌથી પહેલાં મમરા નાખી અને થોડી વાર માટે તેને શેકી લઈશું। એકદમ હાઈ ફ્લેમ પર નથી શેકવાના, તેને એકદમ સ્લો ફ્લેમ પર શેકવાના છે, નહીંતર જે મમરા હોય એ તરત જ બળી જાય છે। એપ્રોક્સ 2 થી 3 મિનિટ અથવા તો વધીને 4 મિનિટમાં જે મમરા છે એ સરસ મજાના આ રીતે એકદમ ક્રિસ્પી થઈ જાય છે। તમે તેને ભાંગો તો આ રીતે એકદમ ભૂકો થઈ જાય એટલે આપણા જે મમરા છે એ સરસ મજાના શેકાઈ ગયા છે। તો ગેસને બંધ કરી અને બીજી તૈયારી જોઈ લઈએ। તો અહીંયા મેં એક નાની ચોકી લીધેલી છે। જો તમારી પાસે ચોકી ન હોય તો તમે થાળીનો પણ ઉપયોગ કરી શકો છો। તો મમરાની ચીક્કી બનાવતા પહેલાં આપણે તેને ઘી લગાવી અને ગ્રીસ કરી દઈશું, જેથી આપણે જ્યારે મમરાની ચીક્કી બનાવી અને નાખી અને ઠંડી થાય ત્યારે બહાર કાઢી તો એ ઇઝીલી નીકળી જાય। તો હવે અહીંયા આપણે ચીક્કી બનાવવાનું શરૂ કરીશું। તો મેં એક જે મોટું તપેલું છે તેમાં ગોળ લઈ લીધો છે 2 વાટકી જેટલો અને સાથે જ તેમાં 1 ચમચી જેટલું ઘી લેશું અને જે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે તે 1 ચમચી ખાંડ છે અને સાથે થોડું પાણી એડ કરી દઈશું। ખાંડ નાખવાથી ચીક્કીમાં શાઇનિંગ તો આવશે જ, સાથે તેનો જે ટેસ્ટ છે એકદમ અલગ થઈ જશે અને બહુ જ સરસ આવશે। તો આ બધી જ વસ્તુઓને સારી રીતે ચલાવી અને તેને મિક્સ કરી અને ઓગળવા દેવાનું છે। મેં અહીંયા જે તપેલું છે તે થોડું મોટી સાઇઝનું લીધેલું છે, કારણ કે મમરા જે હોય તે મોટા ફૂલેલા હોય અને તેને સારી રીતે ચલાવવામાં બહાર ન નીકળી જાય, એટલા માટે હંમેશા થોડું મોટું તપેલું લો તો વધારે સરળતા રહે મમરાની ચીક્કી બનાવવામાં। તો આપણે અહીંયા એક જ ડાયરેક્શનમાં તેને આ રીતે ચલાવતા જવાનું છે। તો ધીરે ધીરે તમે જોશો તો જે પાણી છે તે બળી જશે અને ગોળ થોડો આ રીતનો જાડો થઈ અને તેના વધારે બબલ્સ આવવા લાગશે। તો હવે આ સ્ટેજ પર ગોળનો પાયો આવ્યો છે કે નહીં તે ચેક કરી લઈએ। તો 1 વાટકીમાં પાણી લેવાનું અને તેમાં થોડું આપણે ગોળને નાખવાનો 2 થી 3 ટીપા અને એ પાણીમાં થોડું ઠંડુ થાય અને આ રીતે બટકે અથવા તો તૂટે ગોળ તો આપણો જે પાયો હોય એ આવી ગયો। તો આ સ્ટેજ પર ગેસને બંધ કરી દઈશું અને જે ચપટીક જેટલો ખાવાનો તેમાં સોડા નાખી અને તેને પણ ગોળમાં સારી રીતે મિક્સ કરી દઈશું। તે સારી રીતે મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ આપણે તેમાં મમરા નાખી અને મમરાને પણ ગોળમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી લેવાના છે। અને આ પ્રોસેસ જે છે તે થોડી ફટાફટ કરવાની છે, નહીંતર મમરા જે હોય એ તરત જ સેટ થવા લાગે છે। તો અહીંયા મેં બધું જ મિક્સચરને આ રીતે ચોકીમાં લઈ લીધેલું છે। જો તમારી પાસે ચોકી ન હોય તો તમે થાળીમાં પણ લઈ શકો છો અને સાથે જ ચમચા કે તમે વાટકો પણ લઈ શકો છો। વાટકાની કે ચમચાની મદદથી લઈ તેને સારી રીતે પાથરી દઈશું અને ગરમ ગરમ હોય ત્યાં જ આપણે આ રીતે થોડા કટ લગાવી દેવાના છે, કારણ કે પછી તમે જે શેપમાં ઈચ્છો તે શેપમાં નહીં કાપી શકો, માટે થોડું ગરમ હોય ત્યારે જ આ રીતે આછા આછા કટ લગાવી દેવાના છે તેમાં। તો અહીંયા મમરામાં કટ લાગી ગયા છે અને હવે આપણે તેને થોડી વાર માટે અડધી કલાક જેટલું ઠંડુ થવા માટે રાખી દઈશું। જો તમે ઈચ્છો તો આ રીતે લાડુ પણ બનાવી શકો છો। તો હવે ચોકીની ફરતે આપણે સાઈડ પર આ રીતે કટ લગાવી દઈશું, જેથી આપણી જે મમરાની ચીક્કી છે તે ઇઝીલી બહાર આવી શકે। તો આ રીતે થોડું દબાવશો, પ્રેસ કરશો તો એ જે મમરાની ચીક્કી છે તે આખી જ બહાર આવી જશે અને આપણે જે કટ આછા આછા લગાવેલા છે તેના પર ફરીથી આ રીતે થોડું પ્રેસ કરશું એટલે તે ઇઝીલી કટ થઈ જશે।
તો આ રીતે તમે પણ આ ઉત્તરાયણમાં મમરાની જે ચીક્કી છે તેને ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બને છે અને સાથે જ બજારમાં જેવી શાઇનિંગવાળી મળે છે તેવી જ તમે ખૂબ સરળતાથી ઘરે બનાવી શકશો. અને જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી જો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.